अस्सलामु अलैकुम वरहमतुल्लाहि वबरकातुहु। ભાષા કુરઆનની અરબી વ્યાકરણના પાયાના નિયમો શીખવાના આ એપિસોડ નંબર 5માં આપણે ઇસ્મનો એક પ્રકાર વુસત વિશે ચર્ચા કરવાના છીએ. તો ચાલો મિત્રો, ઇસ્મ કોને કહેવાય એનું થોડું પુનરાવર્તન કરી લઈએ. ઇસ્મ જેને આપણે સાદી ભાષામાં નામ કા નાઉન કહીએ છીએ. ઇસ્મ માટે 4 બાબતોની સમજ જો આપણને હોય તો અને તો જ આપણે ઇસ્મને ચોક્કસ અને સારી રીતે વાક્યમાં પ્રયોગ કરી શકીશું અને એને સમજી શકીશું. એ 4 બાબત કઈ કઈ છે? એ પૈકી પહેલી બાબત છે એની જાતિ, જેને આપણે જીન્સ કહીએ. કાં તો એ પુરુષવાચક હશે, કાં તો સ્ત્રીવાચક, એટલે કે કાં તો કોઈ વપરાયેલું ઇસ્મ મુઝક્કર હશે અથવા તો એ મુઅન્નસ હશે. એ સિવાય બીજી બાબત આપણે જોઈ ગયા હતા અદદ, એટલે કે વચન. વચન પ્રકારે કાં તો ઇસ્મ વાહિદ હશે એટલે કે એક વચન હશે, કાં તો એ મુસન્ના હશે એટલે કે દ્વિવચન હશે. જે અરબી ભાષામાં એક ખાસ વચન છે. કાં તો એ જમા હશે એટલે કે બહુવચન હશે. મુસન્ના અને જમામાં કોઈ ઇસ્મને વાહિદમાંથી કેવી રીતે ફેરવી શકાય એની ચર્ચા આપણે એપિસોડ નંબર 4માં કરી ગયા હતા, જે તમે જોઈ શકો છો. હવે મિત્રો, આજે આપણે ઇસ્મનો ત્રીજો પ્રકાર એટલે કે વુસત વિશે ચર્ચા કરવાના છે. વુસત કોને કહેવાય? જેને આપણે નામનો વિસ્તાર કહી શકીએ. આમ તો અરબી ભાષામાં વુસત પ્રમાણે કોઈ પણ નામ બે હોઈ શકે છે, એટલે કે ઇસ્મના બે જ પ્રકાર છે વુસતના વિસ્તાર પ્રમાણે. કાં તો ઇસ્મ ખાસ નામ હશે, કાં તો તે સામાન્ય નામ હશે. ખાસ નામ જેને આપણે અરબીમાં કહીશું ઇસ્મે મારિફા. મારિફા એટલે ખાસ અને ઇસ્મ એટલે નામ. કોઈ ચોક્કસ નામ જે હોય એને આપણે ઇસ્મે મારિફા કહીશું, અને સામાન્ય નામ જેને આપણે ઇસ્મે નકીરા કહીશું. નકીરા એટલે સામાન્ય અને ઇસ્મ એટલે નામ. ઇસ્મે નકીરા એટલે સામાન્ય નામ. તો આમ વુસત પ્રમાણે ઇસ્મ બે પ્રકારના થઈ ગયા. કાં તો ઇસ્મ મારિફા હશે, કાં તો એ નકીરા હશે. હવે આપણે આ બે વચ્ચેનો તફાવત જોઈએ. ઇસ્મ મારિફા કોઈ ખાસ ચોક્કસ નામ દર્શાવવા માટે વપરાય છે. આ ઇસ્મ કોઈ પ્રખ્યાત એટલે કે જાણીતી કે ખાસ વ્યક્તિ કે જગ્યા માટે પણ વપરાય છે. જેમ કે અહેમદાબાદ. અહેમદાબાદ શું છે? તો કોઈ ખાસ શહેરનું નામ છે. ખાસ હોવાથી, ચોક્કસ હોવાથી, પ્રખ્યાત કે જાણીતું હોવાથી આ અહેમદાબાદ ઇસ્મ એ મારિફા થઈ જશે. આમ ઇસ્મ મારિફાના આપણે આગળ જોઈશું તો 7 પ્રકાર પાડવામાં આવે છે. એટલે 7 એવી પરિસ્થિતિઓ છે જેમાં ઇસ્મ મારિફા ગણવામાં આવે છે. એ 7 પરિસ્થિતિઓ વિશે આજે આપણે ચર્ચા કરવાના છીએ, વિગતવાર ચર્ચા કરવાના છીએ. અંગ્રેજીમાં જે આર્ટિકલ ધી વપરાય છે, આર્ટિકલ ધી, ધ, એ ઇસ્મે મારિફા સમકક્ષ આપણે ગણી શકીએ. એટલે ધી આપણે ધ સનની આગળ મૂકીએ છીએ તો સન એટલે કે સૂર્ય, શમ્સ, એ ઇસ્મે મારિફા થઈ જશે. એવા ઘણા બધા બીજા ઉદાહરણો છે જેમાં આપણે આર્ટિકલ ધ વાપરી શકીએ છીએ. આનાથી વિપરીત ઇસ્મે નકીરા કોને કહીશું? તો ઇસ્મે નકીરા એ અચોક્કસ, અજાણી અને સામાન્ય વસ્તુ માટે વપરાય છે. તેથી જ તો ઇસ્મે નકીરાના ભાષાંતરમાં આપણે કોઈ, કેટલાક, અમુક, એક એવા શબ્દોનો ઉમેરો કરીશું, જેથી વાંચનાર સમજી શકે કે આ ઇસ્મ એ એક અચોક્કસ ઇસ્મ છે. એટલે નકીરા ઇસ્મ અચોક્કસ ઇસ્મ છે. જેમ કે કિતાબુન. કિતાબુનમાં કોઈ પણ કિતાબનો ઉલ્લેખ થઈ રહ્યો છે, વાચકને ખબર નથી કઈ કિતાબ છે, તેથી એમાં એક કિતાબ લખવામાં આવે કાં તો કોઈ કિતાબ લખવામાં આવે. તેથી આપણે સમજી શકીએ કે ગમે તે કિતાબનો ઉલ્લેખ થઈ રહ્યો છે. જેમ આપણે અંગ્રેજીમાં આર્ટિકલ એ અને એન વાપરીએ છીએ, એની સમકક્ષ જ આ બધા ઇસ્મે નકીરા ગણવામાં આવે છે. હવે ઇસ્મે નકીરાને ઇસ્મે મારિફાની વ્યાખ્યા પરથી તમે સમજી જ ગયા હશો કે વધારે વુસઅત, વધારે વ્યાપ કયા ઇસ્મનો છે? તો નકીરા ઇસ્મ એટલે કે સામાન્ય નામ. મોટાભાગના તમામ નામ એમાં આવી જાય જે સામાન્ય હોય છે, વ્યવહારમાં આપણે વાપરીએ છીએ. તેથી કહી શકીએ કે નકીરા ઇસ્મનો વ્યાપ કેવો છે? ઘણો વસી છે, વિશાળ છે. જ્યારે મારિફા ઇસ્મ એટલે ખાસ, ચોક્કસ, જાણીતા નામો, એનો વ્યાપ કેવો છે? મર્યાદિત છે. એથી જ આ નામ વુસત પડ્યો કે વુસત એટલે વ્યાપ, એ કેટલો વસી છે. તો નકીરા ઇસ્મ ઘણો વસી છે, જ્યારે મારિફા ઇસ્મ એનો વ્યાપ મર્યાદિત છે. જો મિત્રો, અરબી ભાષામાં જે કંઈ ઇસ્મ આપણી સામે આવે એ તમામ ઇસ્મો પ્રાથમિક દ્રષ્ટિએ તો આપણે નકીરા જ ગણવા પડે છે. ક્યાં સુધી આપણે નકીરા ગણીશું? જ્યાં સુધી એનું મારિફા હોવું સાબિત ના થઈ જાય.
જેમ આપણે જીન્સમાં જોઈ ગયા હતા કે મોટાભાગના ઇસમો આપણે મુઝક્કર જ ગણ્યા હતા, પુરુષવાચક જ ગણ્યા હતા, જ્યાં સુધી એનું મુઅન્નસ હોવું સાબિત ન થઈ જતું હતું. બિલકુલ એ જ રીતે આપણે વસતની દ્રષ્ટિએ બધા જ ઇસ્મોને પહેલાં તો નકીરા જ ગણીશું, પણ જો તેમાં મારેફા હોવાની સંજ્ઞા જો મળી રહે પછી આપણે એને મારેફા ગણવું પડશે. તો હવે ઇસ્મે મારિફાની એ જે 7 સંજ્ઞાઓ છે, એ પ્રકારો છે, કયા કયા છે આપણે એ જોઈ લઈએ. તો અરબી ભાષામાં કોઈ પણ ઇસ્મને આપણે 7 જ સંજોગોમાં, 7 જ પરિસ્થિતિમાં મારિફા ગણીશું. પહેલી છે ઇસ્મે અલમ, પછી ઇસ્મે ઝમીર, ઇસ્મે ઇશારા, ઇસ્મે મૌસૂલ, મુઆર્રફ બિલ્લામ, મુઝાફ ઇલલ મારિફા અને ઇસ્મે નિદા. તો આ 7 સંજોગો, આ 7 પરિસ્થિતિઓ હોય તો જ એ ઇસ્મ મારિફા ઇસ્મ ગણાશે. નહીતર એને આપણે ઇસ્મે નકીરા તરીકે જ સમજીશું, એનો વાક્યમાં પ્રયોગ પણ કરીશું. હવે એક પછી એક આપણે તમામ મારિફા ઇસ્મની સમજૂતી મેળવીએ. પહેલો ઇસ્મ છે ઇસ્મે અલમ. અલમ, જેને આપણે ગુજરાતીમાં વિશેષ નામ કહી શકાય, નામ. કોઈ ખાસ વ્યક્તિ, કોઈ ખાસ જગ્યા કે કોઈ ખાસ વસ્તુનું પ્રચલિત કે પ્રખ્યાત નામ અરબીમાં અલમ કહેવાય છે. અલમ. આમ તો આપણે જે ઝંડો હોય એને પણ અલમ કહીએ છીએ, અલમબરદાર. તો અલમ એક ચોક્કસ, એક ખાસ વ્યક્તિ, જગ્યા, વસ્તુનો ઉલ્લેખ કરતો હોવાથી આપણે એને અલમ કહીએ. અને જે અલમ તરીકે નામ વપરાય છે એને આપણે ઇસ્મે અલમ કહીશું. તેથી જ કહી શકાય કે ઇસ્મે અલમ પોતે પણ કેવો છે, ખાસ છે. અને જે નામ ખાસ હોય એને આપણે મારિફા ગણવા પડે. જેમ કે ઉદાહરણ લઈએ તો આદમ. આદમ અલી સલામ પેગમ્બર છે, એ ખાસ નામ ગણાશે. ખાલિદ, એક ચોક્કસ વ્યક્તિનું નામ લેવામાં આવી રહ્યું છે, ખાલિદ, તો એ પણ ખાસ નામ ગણાશે. પછી જહન્નમ એક ચોક્કસ જગ્યા છે. એવી જ રીતે અહેમદાબાદ એક ચોક્કસ જગ્યા છે. મક્કા, મક્કાતુલ મુકર્રમા એક ચોક્કસ જગ્યા છે. ઝૈદ એક ચોક્કસ ખાસ વ્યક્તિનું નામ છે. ફાતેમા એક ખાસ વ્યક્તિનું નામ છે. મદીના એક ખાસ વ્યક્તિનું નામ છે. તો આમાં તમામ નામ આપણે જોઈએ તો કોઈ ખાસ વ્યક્તિ, તો કોઈ ખાસ જગ્યા કે કોઈ ખાસ વસ્તુ માટે વપરાય છે. તેથી આ બધા જ નામ એટલે કોમન નામ બધા કોઈ વ્યક્તિના, કોઈ જગ્યાના, કોઈ વસ્તુના જે ખાસ હોય એને આપણે ઇસ્મે અલમ કહીશું. બીજું જોઈએ ઇસ્મે ઝમીર. ઇસ્મે ઝમીર એટલે સર્વનામ. ઇસ્મે ઝમીર એટલે એવા નામો જે ઇસ્મે અલમને બદલે વપરાયા હોય. આગળ આપણે જોઈ ગયા ઇસ્મે અલમ કોઈ જગ્યા છે, કોઈ જગ્યાને બદલે જે આપણે નામ વાપરીએ છીએ, જેને આપણે પ્રોનાઉન કહીએ છીએ, સર્વનામ કહેવાય. એને આપણે અરબીમાં ઇસ્મે ઝમીર કહીશું. જેમ કે તે આપણે વાપરીએ છીએ, હી, શી અને ઇટ અંગ્રેજીમાં. તો તે માટે અરબીમાં હિયા કાં તો હુવા છે. હુવા મુઝક્કર માટે વપરાય છે અને હિયા મુઅન્નસ માટે વપરાય છે. એવી જ રીતે તું કાં તો તમે, જેને આપણે અંગ્રેજીમાં યુ કહીએ, એના માટે અંતા કે અંતિ વપરાય છે. અંતા એ પુરુષવાચક છે મુઝક્કર માટે, અને અંતિ એ સ્ત્રીવાચક છે મુઅન્નસ માટે. એવી જ રીતે હું, અમે, જેને આપણે આઈ અને વી કહીએ, તો હું અને અમેની બદલે આપણે અના કાં તો નાહનું. અના એટલે હું અને નાહનું એટલે અમે. તો આજે બધા તમે નામ જોઈ રહ્યા છો એક ચોક્કસ વ્યક્તિને સ્થાને વપરાયા છે. તેથી આ ચોક્કસ ઇસ્મે અલમને જગ્યાએ વપરાયા હોવાથી એને ઇસ્મે ઝમીર કહેવામાં આવે છે. હુવા, હિયા, અંતા, અંતિ, અના, નાહનું, એ બધા જ ઇસ્મો જો વપરાયા હોય તો આપણે એને કહીશું કે એક ઇસ્મે મારિફા છે, ચોક્કસ નામ તરફ આપણને ઉલ્લેખ કરી રહ્યો છે. એની ચર્ચા આપણે આગળના એપિસોડમાં વિગતવાર કરીશું. તમામ ઝમીર આપણે આગળ ચર્ચા કરવાના છીએ. આમ ઇસ્મે ઝમીર પણ જોઈ શકીએ તો કોઈ ખાસ ઇસ્મને સ્થાને જ વપરાયા હશે, તેથી તેઓને પણ આપણે મારિફા જ ગણીશું. તો ઇસ્મે અલમ મારિફા છે, અને ઇસ્મે અલમને સ્થાને જે ઇસ્મે ઝમીર વપરાયા છે, વ્યક્તિઓના સ્થાને લગભગ એ વપરાય છે, એ બધા જ વ્યક્તિઓને સ્થાને વપરાયેલા ઝમીરો આપણે ઇસ્મે મારિફા ગણવાના છે. ત્રીજો ઇસ્મ છે ઇસ્મે ઇશારા.
જો નામ પરથી જ ખબર પડી જાય કે આમાં એવા નામનો ઉપયોગ કરીએ છીએ જે દર્શક કાં તો સાંકેતિક નામ હોય. ઇસ્મે ઇશારા એવા ઇસ્મ છે જેના વડે કોઈ વસ્તુ કે જગ્યા તરફ ઇશારો કરવામાં આવે. જો આગળ ઇસ્મે ઝમીરમાં આપણે વ્યક્તિ તરફ ઇશારો કર્યો તો વ્યક્તિને બદલે વાપર્યા હતા. હવે ઇસ્મે ઇશારામાં આપણે વસ્તુની જગ્યાએ આપણે વાપરીએ. જેમ કે આપણે કહીએ છીએ આ, ધીસ. ધીસ માટે અરબીમાં હાઝા મુઝક્કર પુરુષવાચક અને હાઝહી મોન્નસ સ્ત્રીવાચક વપરાય છે. એવી જ રીતે તે કાં તો પેલું હોય, ધેટ હોય, એના માટે આપણે ઝાલિકા એટલે પુરુષવાચક અને તિલકા સ્ત્રીવાચક. આમ જો મુઝક્કર અને મોન્નસ માટે અરબી ભાષામાં બે જુદા જુદા શબ્દો વપરાય છે. ધીસ હોય કાં ધેટ હોય, કાં તો હું હોઉં, તમે હોવ, અંતર યુ હોય, કાં તો તે હોય. એટલે પુરુષવાચક અને સ્ત્રીવાચક, મુઝક્કર અને મોન્નસ બંને માટે એક જ અર્થ રહેશે પણ શબ્દો અલગ અલગ વપરાશે. આ ધીસ માટે હાઝા, હાઝા કિતાબુન, અને હાઝિહી મિરવાહતુન. એવી જ રીતે ઝાલિકા અને તિલકા તે માટે. આની પણ આપણે ચર્ચા આગળના એપિસોડમાં કરીશું જ. ઇસ્મે ઇશારા પણ આમ કહી શકાય કે કોઈ ખાસ ઇસ્મ એટલે મારેફા ઇસ્મે અલમને સ્થાને જ વપરાયા હોવાથી તેઓને પણ મારેફા ગણવામાં આવશે. એટલે ઇસ્મે અલમ મારેફા છે. જગ્યાને સ્થાને જો ઇસ્મે ઇશારા પણ વપરાય તો એ ઇસ્મે ઇશારા પણ મારીફા છે. એવી જ રીતે જો ઇસ્મે ઝમીર વપરાય તો એ પણ મારીફા છે. હવે ચોથો પોઈન્ટ છે ઇસ્મે મોસૂલ. ઇસ્મે મોસૂલ એટલે સંબંધ વાચક નામ. જેમ આપણે ગુજરાતીમાં કે જેઓ, કે જેની કોઈ વસ્તુનો સંબંધ બતાવવો હોય તો આપણે કે જેઓ કે જેની જેવા શબ્દો વપરાય છે. તો અરબી ભાષામાં પણ એને સ્થાને જે શબ્દો વાપરવામાં આવે છે એને ઇસ્મે મોસૂલ કહેવામાં આવે છે. જેમ કે જેઓ, કે જેની, કે જેઓની માટે અલ્લઝી, અલ્લતી અને અલ્લઝીના એવા બધા શબ્દોનો ઉપયોગ કરવામાં આવે છે. મુઝક્કર મુઅન્નસનો આપણે ખ્યાલ રાખીને આ બધા શબ્દો વાપરવા પડશે. એનો અભ્યાસ આપણે આગળના એપિસોડમાં વિગતવાર કરીશું. ડિટેલમાં આપણે ચર્ચા કરવાના છીએ ઇસ્મે મોસૂલ વિશે. હવે જો ઇસ્મે મોસૂલ જ્યારે પણ વપરાય ને એના પછી તરત જ એક સંપૂર્ણ વાક્ય જોડવામાં આવે છે જેના પરથી જ ઇસ્મે મોસૂલની અસર દેખાઈ આવે છે. જેમ કે જેઓ વાંચી રહ્યા છે, કે જેઓ ઈમાન લાવ્યા, કે જેઓ મુસલમાન છે. તો જે અલ્લઝી, અલ્લતી, અલ્લઝીનાની પાછળ જે શબ્દો વપરાય છે તેને આપણે સિલાહ કહેવામાં આવે છે. તો ઇસ્મે મોસૂલ પછી તરત જ એક સંપૂર્ણ વાક્ય જોડવામાં આવે છે જેને આપણે સિલાહ કહીશું. આપણે આગળ પણ એપિસોડમાં ચર્ચા કરવાના છે. બીજા એપિસોડમાં આપણે ઇસ્મે મોસૂલનો મુદ્દો અલગથી લેવાના છીએ. ત્યાં તમામ ચર્ચા આપણે પૂરી કરીશું અને ઇસ્મે મોસૂલ પણ મારીફા ગણાશે. હવે જોઈએ પાંચમો પ્રકાર, મુઅર્રફ બિલ લામ. મુઅર્રફ બિલ લામનો શબ્દશ અર્થ થાય કે લામ દ્વારા મારેફા બનાવેલો ઇસ્મ. જે ઇસ્મ પહેલા અલ લગાડેલું હોય, અલીફ લામ ઝબર અલ, તો તે ઇસ્મને મુઅર્રફ બિલ લામ એટલે કે અલ વડે મારેફા બનાવેલ ઇસ્મ કહેવાય છે. જે કંઈ ઇસ્મ તમે કુરાન શરીફ વાંચો કાં કોઈ અરબી કિતાબ, રિવાયત કે હદીસ શરીફની બુક વાંચો એમાં અલ લગાડેલું હોય તો એ તમામ ઇસ્મ પહેલાં તો એ ઇસ્મે મારેફા જ છે અને ઇસ્મે મારેફાની કઈ પ્રકારમાં આવશે તો એ મુઅર્રફ બિલ લામમાં આવશે. કેમ કે એને એની આગળ અલ લગાડેલું છે. ઇસ્મે નકીરા આગળ અલ લગાડવાથી ઇસ્મે નકીરા એટલે કે કોઈ પણ સામાન્ય નામ ઇસ્મે મારેફા એટલે કે ખાસ નામ બની જાય છે. કોઈ પણ તમે સામાન્ય નામ લઈ લો, કિતાબુન, તો કિતાબની આગળ આપણે જો અલ લગાડીશું તો એક કિતાબ, કોઈ કિતાબ એક ચોક્કસ કિતાબ બની જશે. તો આ ઇસ્મે નકીરા અલ લગાડવાથી ઇસ્મે મારીફામાં તબદીલ થઈ જાય છે. એવી જ રીતે કિતાબાની, બે પુસ્તકો, કોઈ પણ બે પુસ્તકો, પણ અલ લગાડવાથી અલ કિતાબાની એટલે કોઈ બે ચોક્કસ પુસ્તકોની વાત થઈ રહી છે. એવી જ રીતે કુતુબ, ઘણી બધી પુસ્તકો, ઘણી બધી પુસ્તકો,
પણ અલ કુતુબ કોઈ ચોક્કસ પુસ્તકોનો સમૂહ, મુસ્લિમોના ઘણા બધા મુસ્લિમો, અલ મુસ્લિમોના કોઈ ચોક્કસ મુસ્લિમોનો સમૂહ. તો આમ આપણે ચારે ઉદાહરણ પરથી સમજી શકીએ છીએ કે જે જમણી બાજુ ઇસ્મ આપ્યા છે એ બધા જ નકીરા ઇસ્મ છે, સામાન્ય નામ છે, કોમન નામ છે. પણ એની આગળ જો આપણે અલ લગાડીએ તો એ બધા જ ઇસ્મો મારિફામાં ફેરવાઈ જાય છે. તેથી આ ઇસ્મોને આપણે મુઅર્રફ બિલ લામ કહીશું કે અલ વડે મારિફા બનાવેલા ઇસ્મો. અલ કિતાબ, અલ કિતાબાની, અલ કુતુબ, અલ મુસ્લિમોના. મિત્રો, અલિફ લામ ઝબર અલમાં આવેલા અલિફ ઝબર એટલે હમઝા ઝબરને આપણે હમઝતુલ વસ્લ કહીએ છીએ. આ જે હમઝા આવ્યો છે, આપણે હમઝા અને અલિફ કોને કહેવાય પહેલા લેક્ચરમાં આપણે ચર્ચા કરી હતી. તો જે હમઝા આવેલો છે એને આપણે હમઝતુલ વસ્લ કહીશું, અને જે લામે જઝમવાળો લામ સાકિન આવ્યો છે એ લામ સાકિનને લામે તારીફ કહેવામાં આવે છે. મુઅર્રફ બિલ લામની આગળ જો કોઈ શબ્દ આવી જાય તો જ્યારે આપણે તેનું પઠન કરીશું તો હમઝતુલ વસ્લનો આ હમઝા ફક્ત લખવામાં આવે છે પણ એને વાંચવામાં આવતો નથી. એટલે ઉદાહરણ પરથી જ આપણે સમજીએ, ઝાલિકા એ ઇસ્મે ઇશારા છે અને અલ કિતાબુ આ એક મુઅર્રફ બિલ લામ છે. આ મુઅર્રફ બિલ લામની આગળ આપણે કોઈ ઇસ્મ લગાડીએ તો એનું સળંગ પઠન જ્યારે કરીશું તો હમઝતુલ વસ્લનો હમઝા ફક્ત લખવામાં આવશે પણ વાંચવામાં આવતો નથી. એટલે કે ઝાલિકલ કિતાબુમાં ઝાલિકલ કિતાબુ વાંચીશું, હમઝા ફક્ત આપણે લખીને રાખીશું પણ એનું પઠન થશે નહીં. તેવી જ રીતે મુઅર્રફ બિલ લામના અલમાં લામે સાકિન નું ઉચ્ચારણ પણ કેટલીક વખત કરવામાં આવે છે અને કેટલીક વખત લામ ફક્ત લખવામાં આવે છે પરંતુ તેનું ઉચ્ચારણ કરાતું નથી. જેમ આપણે આગળ જોઈ ગયા કે ખાલી હમઝા લખવામાં આવે છે પણ ઉચ્ચારણ કરાતું નથી, એવી જ રીતે અમુક સંજોગો એવા પણ હોય છે જેમાં ફક્ત લામ લખવામાં આવે છે, એનું ઉચ્ચારણ કરાતું નથી. જેમ કે અલ કમર અને અશમ્સ. જો પહેલા ઉદાહરણમાં આપણે જોઈએ તો મુઅર્રફ બિલ લામનો લામે તારીફ આપણે વાંચીએ છીએ, એનું ઉચ્ચારણ કરીએ છીએ અલ કમર. જ્યારે બીજા ઉદાહરણમાં લામે તારીફ આપણે વાંચતા નથી, એને સીને મુસદ્દા સાથે હમઝતુલ વસ્લને આપણે ભેગું કરી દઈએ છીએ અશમ્સ. તો બીજા ઉદાહરણમાં આપણે લામ વાંચતા નથી. તો એ લામનો ઉચ્ચારણ કરવું કે ન કરવું એ કઈ બાબત પર આધારિત છે? તો લામે તારીફ એટલે કે લામ સાકિન, જેના પર જઝમ હોય એને આપણે સાકિન પણ કહીએ, એનું ખાસ નામ છે લામે તારીફ. આમ સામાન્ય આપણે લામ સાકિન પણ કહી શકીએ. લામ સાકિનનું ઉચ્ચારણ કરવું કે ન કરવું તે બાબતનો આધાર નકીરા ઇસ્મના પહેલા હર્ફ પર રહેલો છે. એટલે કે આ જે નકીરા ઇસ્મ છે શમ્સ કાં તો કમર, એના આપણે પહેલા હર્ફ પર એનો આધાર રહેલો છે કે પહેલો હર્ફ કયો છે. જો ચોક્કસ પહેલો હર્ફ હોય તો આપણે લામ વાંચવાનું, અને જો એ સિવાયનો હર્ફ હોય તો આપણે લામ વાંચીશું નહીં. તેથી હુરૂફુલ હિજાના કુલ 2 ભાગ થઈ જાય છે. એટલે કે એક એવો ભાગ જેના પર આપણે અલ કમરનો નિયમ લાગુ કરીને લામ એ તારીફનો લામ વાંચીશું, અને બીજો એવા હર્ફનો ભાગ જેના પર અશમ્સનો નિયમ લાગુ કરીને લામે તારીફનો લામ વાંચતા નથી. તો પછી હુરૂફુલ હિજા એના 2 ભાગ થઈ ગયા. એને કમરી હુરૂફ કાં તો શમસી હુરૂફ એ 2 નામથી આપણે એને ઓળખીશું. કમરી હુરૂફ કોને કહેવાય? તો જે હર્ફ પર અલ કમરનો નિયમ લાગુ પડતો હોય તેવા તમામ હુરૂફોના સમૂહને કમરી હુરૂફ કહેવાય. અલ કમર એટલે એવા શબ્દો જે અલ પાછળ લાગેલા હોય તો લામ આપણે ઉચ્ચાર કરવો પડે. જેમ કે અલીફ, બા, જીમ, હા, ખ, ઐન, ગૈન, ફા, કફ, કામ, કાફ, મીમ, વાવ, હા અને યા. જો કોઈ નકીરા ઇસ્મનો પહેલો હર્ફ આ 14 શબ્દોમાંનો, આ 14 હર્ફમાંનો કોઈ એક હર્ફ હોય
તો આ 14 હર્ફને આપણે અલ મૂકીને વાંચવા પડશે. જેમ કે અલ અહેમદ, અલ બાબ, અલ જબર, અલ હજ, અલ ખૈર, અલ ઈદ, અલ ગુરાબ, અલ ફકીર, અલ કમર, અલ કલ્બ, અલ મદીના, અલ વસીલા. એવી જ રીતે અલ હમઝા, અલ યતીમ. હવે બીજો પ્રકાર છે શમસી હુરૂફ. શમસી હુરૂફ એટલે એવા હર્ફનો સમૂહ જેના પર શમ્સનો નિયમ લાગુ પડે. એનો મતલબ આપણે એમાં લખેલો લામ વાંચતા નથી. અલીફને હમઝતુલ વસલને સીધો આપણે શીન સાથે ભેગું કરી દઈશું, મુશદ્દદ કરી દઈશું. જેમ કે તા, સા, દાલ, ઝાલ, રા, ઝા, सीन, शीन, स्वाद, दौद, तौय, ઝો, લામ અને નૂન. તો જો કોઈ નકીરા ઇસ્મનો પહેલો હર્ફ આ 14 હર્ફમાંનો કોઈ એક હોય તો આપણે લામને વાંચતા નથી. જેમ કે અત તૌબા, અસ સલાસા, અદ દવા, અલ ઝિક્ર, અર रहमान, અસ ઝૈતૂન, અસ सीन, અશહીદ, અસાલેહ, અદ્ધિદ, અત્તીન. એવી રીતે ઝોય, લામ અને નૂનનો પણ આપણે ઉદાહરણમાં ઉપયોગ કરી શકીએ છીએ. હવે તમામ કમરી હુરૂફ, જેમ આપણે જોઈ ગયા 14 એવા હર્ફ છે જેને કમરી હુરૂફ આપણે ગણીએ છીએ. તમામ કમરી હુરૂફ યાદ રાખવા હોય તો એક વાક્ય આપણે યાદ કરી લઈશું જેમાં તમામ કમરી હુરૂફ આવી જશે. જેમ કે હક કા ખૌફ અજબ ગમ હૈ. આ એક વાક્ય આપણે યાદ કરી લઈએ તો આ વાક્યમાં વપરાયેલા જેટલા પણ શબ્દો છે કુલ 14 શબ્દો છે અને 14 શબ્દો કમરી હુરૂફ છે. જેમ કે હા છે, કૌફ છે, કાફ છે, અલીફ છે, ખા છે, વાવ છે, ફા છે, એન છે, જીમ છે, બા છે, ગેન છે, મીમ છે, હા છે અને યા છે. તો આ એક વાક્ય તમે યાદ કરી લેશો તો આ તમામે તમામ વાક્યોનો મજમૂ સમૂહ તમને કમરી હુરૂફ યાદ રાખવા માટેની એક ટ્રીક મળી જશે. અલ હક, અલ ખૌફ, અલ તો એ સિવાય ઘણા બધા ઉદાહરણો આપણે આમાંથી બનાવી શકીએ. જો ઉપરોક્ત વાક્યમાં 14 હરૂફ વપરાય છે અને તમામ કમરી હુરૂફ છે, એ સિવાયના બાકીના 14 હુરૂફ શમસી હુરૂફ છે. એટલે આ સિવાય જેટલા પણ હુરૂફ હોય એમાં આપણે અશમ્સનો નિયમ લાગુ કરીશું. જ્યારે આ હુરૂફમાં કોઈ હુરૂફ વપરાયા હોય તો આપણે એને અલ કમરના નિયમ પ્રમાણે ઉચ્ચારીશું. અલ ક્યારે પણ મારેફા ઇસ્મની આગળ જોડી શકાતો નથી. અમુક નામ જે ચોક્કસ હોય પહેલાંથી જ હોય, જેમ કે શહેરનું નામ હોય, કોઈ વ્યક્તિનું નામ હોય, એ ચોક્કસ નામ જેમ કે ઇસ્મે અલમ હોય એની આગળ અલ ક્યારે જોડી શકાતું નથી. પણ અમુક એવા અપવાદો છે જેમાં અરબી ભાષાવિદોએ, અરબીના જાણકારોએ તેને જોડ્યું છે. જેમ કે અલ હુસૈન, અલ હસન, અલ અબ્બાસ, અલ કાહિરા, અર રૂમ વગેરે. જો આ બધા નામ કાં તો કોઈ વ્યક્તિના છે કાં તો કોઈ જગ્યાના છે, છતાં એ ઇસ્મે અલમ હોવા છતાં પણ અરબીમાં એની આગળ અલ લગાડવામાં આવ્યું છે. તો આ અલ અરબી ભાષાના જાણકારો દ્વારા લગાડી શકાય છે અપવાદરૂપ સંજોગોમાં. અરબી ભાષાનું અલ અંગ્રેજીના આર્ટિકલ ધીની સમકક્ષ છે. એટલે જેમ આપણે અંગ્રેજીમાં ધ વાપરીએ છીએ એમ અરબીમાં પણ અલ વપરાય છે. જેવી રીતે અંગ્રેજીમાં ધી કાવ માટે કોઈ ચોક્કસ ગાય માટે પણ આપણે શબ્દ વાપરી શકીએ અને ગાયની સમગ્ર જાતિ માટે પણ
ધ કાઉ કોઈ ચોક્કસ ગાય માટે પણ વપરાય છે અને સમગ્ર જાતિ માટે પણ વપરાય છે. એવી જ રીતે અરબીમાં અલ ઇન્સાનનો અર્થ કોઈ ચોક્કસ મનુષ્ય માટે પણ હોઈ શકે છે અને મનુષ્યની સમગ્ર જાતિ માટે પણ હોઈ શકે છે. હવે જો આપણે ગુજરાતીમાં ભાષાંતર કરીશું તો નકીરા છે કે મારેફા છે, એમાં તફાવત દર્શાવવા માટે જે કંઈ નકીરા ઇસ્મ હોય એમાં આપણે એક કાં કોઈ કાં એવું કાં કંઈક એવા શબ્દોનો ઉમેરો કરીશું, જેથી વાંચનારને ખ્યાલ આવે કે આ ઇસ્મ, આ શબ્દ એ નકીરા ઇસ્મ છે, અચોક્કસ નામ છે. જેમ કે જો ઉદાહરણ જોઈએ તો કિતાબ એટલે કે કોઈ પુસ્તક, એક પુસ્તક. જ્યારે અલ કિતાબ એટલે ખાલી ચોક્કસ પુસ્તક. કુતુબ એટલે કેટલીક પુસ્તકો. અલ કુતુબ એટલે પુસ્તકો. કલમ એટલે એક પેન કાં કોઈ પેન. અલ કલમ એટલે કોઈ ચોક્કસ પેન. અકલામ એટલે કેટલીક પેનો. પણ અલ અકલામ એટલે ઘણી બધી પેનો, એનું બહુવચન. તો આમ અલ આપણે જ્યારે લગાડીશું તો એ ઇસ્મ મારેફા થઈ જશે, પણ જો ઇસ્મ નકીરા હોય તો એમાં તફાવત, એમાં ભેદ દર્શાવવા માટે આપણે એ ઇસ્મના મતલબ આગળ એક કાં કોઈક એ ઉમેરીશું, જેથી ખબર પડે કે આ ઇસ્મ નકીરા છે અને પેલો ઇસ્મ મારેફા છે. હવે ઇસ્મનો છઠ્ઠો પ્રકાર આપણે જોઈએ, ઇસ્મ મારિફાનું મુઝાફ ઇલલ મારેફા. મુઝાફ ઇલલ મારેફા એટલે કોઈ નકીરા ઇસ્મને જો કોઈ મારેફા ઇસ્મ તરફ સંબંધિત કરવામાં, જોડી દેવામાં આવે, એનું સંબંધ દર્શાવવામાં આવે તો એ નકીરા ઇસ્મ પણ મારિફા થઈ જાય છે. એટલે કોઈ પણ નકીરા ઇસ્મ હોય, સામાન્ય નામ હોય, એને આપણે કોઈ મારેફા ઇસ્મ તરફ સંબંધ બતાવીએ, તુલના કરીએ તો એ નકીરા ઇસ્મ મારિફા થઈ જાય છે. જેમ કે જો અહીંયા ઉદાહરણમાં આપણે ઝેદની કિતાબ, તેની કિતાબ, પેલી કિતાબ, આ ત્રણે ત્રણ ઉદાહરણમાં કિતાબ આમ તો જોવા જઈએ તો નકીરા થાય, પણ એ કિતાબનો સંબંધ ઝેદ સાથે થઈ ગયું છે. ઝેદ ઇસ્મે અલમ છે. કિતાબનું સંબંધ તેની સાથે થઈ ગયું છે. તેની એટલે ઇસ્મે ઝમીર છે. કિતાબનું સંબંધ, કિતાબની તુલના પેલી એટલે કે ઇસ્મે ઇશારા સાથે કરી દીધી છે. તો આમ જોઈએ તો કિતાબ નકીરા થાય, પણ અહીંયા આ કિતાબને આપણે મારિફા તરફ શું કર્યું છે, એક સંબંધ બતાવ્યું છે. તેથી આ કિતાબને આપણે કહીશું મુઝાફ ઇલલ મારેફા, કે એને આપણે મારિફા તરફ શું કર્યું છે, મુઝાફ બનાવી દીધો છે, ઇઝાફો કરી દીધો છે. તેથી હવે આ કિતાબ પણ ખાસ કિતાબ થઈ ગઈ. અત્યાર સુધી કિતાબ ખાલી પુસ્તક, એક પુસ્તક ગણાતી હતી, પણ જ્યારે એનો સંબંધ કોઈ ચોક્કસ વ્યક્તિ સાથે થઈ ગયો તો હવે એ અચોક્કસ વસ્તુ નકીરા કિતાબ પણ મારેફા થઈ જશે. જેમ કે આપણે જોઈએ તો ઇસ્મે અલમ એ ઝેદ છે, ઇસ્મે ઝમીર એટલે કે તેની, અને ઇસ્મે ઇશારા એટલે કે પેલી કિતાબને, નકીરા ઇસ્મને આ બધા મારેફા સાથે જોડી દેવાથી આ નકીરા ઇસ્મ એ મારેફા થઈ જાય છે. મુઝાફ ઇલલ મારેફા વિશે આપણે આગળના એપિસોડમાં વધારે ચર્ચા પણ કરીશું. હવે છેલ્લો પ્રકાર છે ઇસ્મે નિદા અથવા તો મુનાદા. નિદા નામ તમે સાંભળ્યું જશે. મુનાદા એટલે એવો ઇસ્મ કે જેના વડે પોકારવામાં આવે, બોલાવવામાં આવે. અલગ અલગ ભાષામાં કોઈ વ્યક્તિ, કોઈ વસ્તુને બોલાવવી હોય તો આપણે ચોક્કસ શબ્દોનો ઉપયોગ કરીએ છીએ. પણ જો કોઈ નકીરા ઇસ્મને આપણે પોકારીને બોલાવીશું તો હવે એ નકીરા નકીરા નહીં રહેતો. કેમ કે એને આપણે પોકારીએ છીએ, એને બોલાવીએ છીએ, એની તરફ આપણે ઇશારો કરીએ છીએ, તો હવે એ નકીરા ઇસ્મ એને પોકારવાથી મારિફા થઈ જાય છે. જેમ કે કોઈ છોકરાને આપણે બોલાવીએ, છોકરા, તો એની આગળ આપણે યા લગાડીશું. યા આપણે ઇસ્મે નિદા કહેવાય. યા વલદ. પેલા એક છોકરો જ હતો, એ ગમે તે છોકરો હોઈ શકે, પણ જ્યારે આપણે એની આગળ યા લગાડ્યું, ઇસ્મે નિદા મૂક્યું, તો હવે એ છોકરો એક ચોક્કસ છોકરો થઈ ગયો છે. એટલે એના પર હવે બધે મારેફા ઇસ્મો હોવાના નિયમનો ઉપયોગ કરવામાં આવશે. એવી જ રીતે ઓ ભાઈ, તો ઓ આપણે કોઈને બોલાવવા માટે કરીએ છીએ. અરબીમાં યા રજુલ, ઓ ભાઈ. તો એ કોઈ પણ આદમી, ચોક્કસ અચોક્કસ આદમી, જ્યારે એની આગળ ઇસ્મે નિદા આપણે વાપરીએ તો એ ચોક્કસ થઈ જાય છે. એટલે હવે ખાલી રજુલ જે ઇસ્મે નકીરા હતો, યા રજુલ કરવાથી આ જ રજુલ હવે ઇસ્મે મારિફા થઈ ગયો. આમ આપણે કોઈ ચોક્કસ છોકરાને કે કોઈ ચોક્કસ આદમીને પોકારી રહ્યા હોવાથી આ નકીરા ઇસ્મ પણ શું થઈ જાય છે, મારિફા થઈ જાય છે.
ટૂંકમાં આપણે કહીએ તો હરફે નિદા એટલે કે યા પોતાના મુનાદાને એટલે કે જેને બોલાવવામાં આવે છે એને મારિફા કરી નાખે છે. જો યા કાઢી નાખીને આપણે તો પછી એ નકીરા થઈ જાય. વલદ એટલે નકીરા, રજુલ એટલે નકીરા, કોઈ છોકરો, કોઈ પુરુષ, કોઈ આદમી. પણ જ્યારે યા વલદ અથવા યા રજુલ કહીએ તો હવે આ યા એટલે હરફે નિદા એ પોતાના મુનાદા એટલે જેને બોલાવવામાં આવી રહ્યો છે. યા કોને બોલાવે છે? વલદને. એટલે વલદ મુનાદા થયો અને યા હરફે નિદા થયું. તો હરફે નિદા પોતાના મુનાદાને શું કરે છે? મારિફા કરી નાખે છે. એટલે હવે આ વલદ જે અહીંયા વપરાયો છે એ જ વલદ ખાલી મારિફા ગણાશે. અહીંયા જે રજુલ વપરાયો છે એ જ રજુલ ખાલી મારિફા ગણાશે. તમામ ભાષામાં પોકારવા માટે ચોક્કસ શબ્દોનો આપણે ઉપયોગ કરીએ છીએ. એના વિશે આપણે વિગતવાર ચર્ચા એના સેપરેટ એક એપિસોડમાં આપણે કરીશું. ઠીક છે, તો મિત્રો આપણે અહીંયા લેક્ચર પૂરું કરીએ છીએ. આજના લેક્ચરમાં આપણે ઇસ્મે મારિફાના 7 પ્રકારો વિશે સમજૂતી મેળવી, એનો અભ્યાસ કરજો. કંઈ પ્રશ્નો હોય તો કમેન્ટ કરજો. શુક્રિયા. અસ્સલામુ અલૈકુમ વરહમતુલ્લાહિ વબરકાતુહુ.